नमस्कार, न्यूज सिटिंग गुजराती में आपनું स्वागत છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા। સૌપ્રથમ વાત કરીશું મિચોંગ વાવાઝોડાના કહેરની। गंभीर चक्रवात मिचोंग आजे बपोर सुधी में दक्षिण गुजरात कांठानी पार करी शके छे। चक्रवात मिचोंग ने नेल्लोर अने मछलीपट्टनम नाम आपवामां आव्युं छे, ज्यारे ते वच्चे आंध्रकांठा पासे अंदाजे 90 थी 100 किलोमीटर नी झड़पे पास थई शके छे। आ चक्रवात हाल तो 110 किलोमीटर नी झड़पे आगळ वधी रह्युं छे। गंभीर चक्रवात ना कारणे हवाई ट्रेन सेवाओ पण प्रभावित थई छे। अहेवाल प्रमाणे 30 विमानी सेवाओ रद्द कराई छे अने समयमां फेरफार पण करायो छे। चेन्नई सेंट्रल एमोर स्टेशन नी 100 किलोमीटर नी वधु ट्रेनो रद्द करवामां आवी छे। आ चक्रवात मिचोंग ने कारणे आंध्र प्रदेश तमिलनाडु में भारे पवन साथे वरसादी माहोल छे, साथे अलर्ट पण जाहेर करायो छे। भारे वरसादी कहरना कारणे अत्यार सुधी में 5ना मौत इजा छे। वावाझोडाना पगले घणा राज्योना मौसममां बदलाव जोवा मळ्यो छे। गंभीर चक्रवात मिचोंग नो कहर सामे आव्यो छे अने जेना कारणे अनेक राज्योमां तेनी असर पहोंची छे। तमिलनाडु, आंध्र प्रदेश, ओडिशा, पश्चिम बंगाळ ने अलर्ट आपवामां आव्यो छे। बपोर सुधी आंध्रकांठे आ चक्रवात टकराई शके छे। वावाझोडाना पगले घणा राज्योमां मौसममां पण बदलाव आव्यो छे, तो फरी खेडूतोमां पण चिंता छे कारण के मौसममां बदलाव आव्यो छे। खेडूतो પણ ચિંતામાં મુકાયા છે, તો દક્ષિણ ગુજરાતમાં મિચોંગની મહાઆફત ગુજરાત પર તેની કેવી અસર રહેશે? ગુજરાતમાં પણ આજે કેટલાક ભાગોમાં વરસાદની આગાહી છે। હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહી કરાઈ છે। આજે તાપી, નર્મદા, સુરત, ભરૂચમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। મિચોંગ વાવાઝોડાના કારણે પવનની દિશા બદલાઈ શકે છે। રાજ્યમાં 2-3 દિવસ ભારે પવન ફૂંકાઈ શકે છે। 15-20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે। રાજ્યમાં આવતીકાલથી તાપમાનનો પારો પણ ગગડી શકે છે। મિચોંગની અસર ગુજરાત પર રહેશે। દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। ઘણા રાજ્યોમાં મોસમનો મિજાજ બદલાઈ શકે છે, વરસાદ થઈ શકે છે। ગુજરાત માટે હવામાન વિભાગે જે આગાહી કરી છે, દક્ષિણ ગુજરાતમાં વરસાદી વાતાવરણ રહી શકે છે, જોકે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે। और एक ट्रॉप हमारा गुजरात का तरफ आ रहा है, इसका साथ साथ इसके कारण से गुजरात रीजन में कहीं एक जगह में वेरी लाइट रेन होने का संभावना है। डिस्ट्रिक्ट जैसे नर्मदा, भरूच, इवन सूरत, तापी में भी लाइट रेन हो सकता है। डे 3 से मोस्टली ड्राई वेदर होने का संभावना है पूरे गुजरात में। और मैक्सिमम टेम्परेचर देखा जाए तो मैक्सिमम टेम्परेचर में ज़्यादा चेंजेस होने का संभावना नहीं, 1-2 डिग्री अगले 2-3 दिन में घट सकता है, 2-4 दिन के बाद 1-8 डिग्री बढ़ सकता है। लेकिन मिनिमम टेम्परेचर में अगले 48 आवर्स में मिनिमम टेम्परेचर 2-3 डिग्री तक ड्रॉप होने का संभावना है। મારી સાથે સંવાદદાતા વિભુ પટેલ જોડાઈ ચૂક્યા છે, જેમની પાસેથી વધુ વિગતો જાણીશું। વિભુ, આ વાવાઝોડાની અસર ગુજરાત પર કેવી રહેશે, કારણ કે ખેડૂતો પણ ચિંતિત છે, કઈ કઈ જગ્યાએ વરસાદ થઈ શકે છે? મિત્તલ, અત્યારે જે વાવાઝોડું છે બંગાળની ખાડીમાં અને ખાસ કરીને બંગાળની ખાડી કે અરબી સમુદ્રમાં કોઈ પણ સિસ્ટમ હોય, લો પ્રેશર હોય, પછી ડિપ્રેશન હોય કે વાવાઝોડું હોય, આ તમામ સિસ્ટમની અસર છે તે ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળતી હોય છે અને અત્યારે પણ જોવા મળી રહી છે કે છેલ્લા કેટલા દિવસથી વાતાવરણ છે તે ભેજવાળું થઈ જોવા મળી રહ્યું છે અને કમોસમી વરસાદ પણ થઈ રહ્યો છે, તેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થઈ રહ્યો છે। શિયાળાની શરૂઆત હોય છે ત્યારે શિયાળો એટલે કે ઠંડા અને સૂકા વાતાવરણ જેવું અનુકૂળ હોય તેવા કૃષિ પાકનું વાવેતર થતું હોય છે, પરંતુ અત્યારે જે જોઉં છો કે વાતાવરણ છે ઘણું વિશિષ્ટ પ્રકારનું જોવા મળી રહ્યું છે। સૂકું અને ઠંડા વાતાવરણ કરતાં ભેજવાળું વાતાવરણ વધારે જોવા મળી રહ્યું છે, તેના કારણે કૃષિ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે। પરંતુ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે બંગાળની ખાડીમાંથી મોટા પ્રમાણમાં ભેજનું પ્રમાણ આવી રહ્યું છે ગુજરાત તરફ અને તેના કારણે છે વાતાવરણ વાદળછાયું રહેશે, સાથે જ દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી,
सहित जिल्लाओ है त्यां वादळछायु वातावरण साथ कमोसमी वरसाद थवानी पण शक्यताओ व्यक्त करवामां आवी छे। तो अन्य शहेरों वातावरण पण वादळछायु रहेशे। अत्यारे वहेली सवारे ठंडा पवनों फूंकाई रह्या छे, तेनुं कारण छे के उत्तर पूर्वना पवनों फूंकाई रह्या छे, एटले के ठंडा पवनों आवे छे, साथे साथे बंगाळनी खाड़ीमांथी भेज पण आवी रह्यो छे अने तेना कारणे वेवड़ी ऋतुनो अहेसास थई रह्यो छे। कृषि पाक उपर जेटली असर थई रही छे तेटली ज असर छे लोकोना स्वास्थ्य उपर पण थई रही छे। परंतु जे वावाझोडुं सक्रिय छे अने हवामान નિષ્ણાંતોનું પણ માનવું છે કે ડિસેમ્બર સુધીમાં વારંવાર ડિસ્ટર્બન્સ આવશે અને તેની અસર છે ગુજરાતના વાતાવરણ ઉપર થશે, કમોસમી વરસાદ થશે અને ઠંડીનું પ્રમાણ પણ વધશે। બિલકુલ વિભુ, પરંતુ કેટલા દિવસ આ વાવાઝોડાની અસર રહી શકે છે? કારણ કે આગામી સમયમાં પણ કદાચ કમોસમી વરસાદ આવે તો ખેડૂતોને નુકસાન થવાનું છે। મિત્તલ, અત્યારે જે વાવાઝોડું છે તે હવે 24 કલાકમાં ટકરાઈ જશે, પરંતુ એનો ભેજ છે તે ગુજરાત તરફ આવી રહ્યો છે, એટલે કે આગામી 24 કલાક તો હવામાન વિભાગનું અનુમાન છે કે વાતાવરણ ભેજવાળું રહેશે, તેના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે અને કમોસમી વરસાદ પણ અમુક જગ્યાએ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે। અને ત્યારબાદ પણ હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલનું અનુમાન છે કે 12 અને 13માં ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, આ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હશે અને તેના કારણે પણ ભેજનું પ્રમાણ વધશે, ગુજરાતમાં કમોસમી વરસાદ થવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે। એટલે કે જોઈએ તો આખો ડિસેમ્બરથી શરૂઆતથી જ લઈને ઠંડીની શરૂઆત થવી જોઈએ, પરંતુ કમોસમી વરસાદથી શરૂઆત થઈ છે અને તેના કારણે વાતાવરણમાં વારંવાર પલટો આવી રહ્યો છે, ખેડૂતોની ચિંતા વધી રહી છે। બિલકુલ મેબુ, આભાર સમગ્ર માહિતી બદલ। તો ખેડૂતો એક તરફ ચિંતામાં મુકાયા છે કારણ કે દક્ષિણ ગુજરાતમાં વરસાદની ઘાત છે, આજે કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। અન્ય સમાચાર પર નજર કરવામાં આવે તો અમદાવાદમાં ફ્લેટમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ બાદ આગ લાગી છે। ખોખરામાં જૂની ખ્રિસ્તી સોસાયટી પાસે આગનો બનાવ બન્યો। હેબ્રોન ફ્લેટ્સમાં ગેસ સિલિન્ડરમાં વિસ્ફોટ બાદ આગ લાગી હતી। ફાયરની ટીમે સ્થળ પર પહોંચી આગને કાબૂમાં લેવામાં પ્રયત્ન કરવામાં આવ્યા હતા, જો કે હાલ તો આગ કાબૂમાં છે, કોઈ જાનહાનીના સમાચાર નથી। ફ્લેટમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ બાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જો કે ફાયર વિભાગ ત્યાં પહોંચ્યું હતું અને આગને કાબૂમાં કરી હતી, જો કે આગ લાગતાની સાથે ફ્લેટમાં નાસભાગ પહોંચ્યો હતો। વિસ્ફોટ બાદ આગ લાગી હતી અને હાલ તો આગને કાબૂમાં લેવામાં આવી છે, જો કે કોઈ જાનહાનીના સમાચાર નથી। તો હવે વાત નકલી ટોલનાકામાં અસલી ખુલાસાની। મોરબીમાં બોગસ ટોલનાકા પ્રકરણમાં મોટા ખુલાસા થયા છે। વ્હાઇટ હાઉસ સિરામિક કંપનીને લઈને મોટા ખુલાસા થયા છે। રામ પટેલના પુત્ર અમરસિંહ પટેલ સામે ફરિયાદ નોંધાઈ છે। અમરસિંહ પટેલની સિરામિક કંપની હોવાનું સામે આવ્યું। સિરામિક કંપની સિદ્ધેશ્વર ઉમિયા ધામ સંસ્થાના પ્રમુખ જયરામ પટેલના પુત્રની હોવાનું હાલ ખુલ્યું છે। વઘાસિયા ગામના વર્તમાન સરપંચ ધર્મેન્દ્રસિંહ સામે ગુનો નોંધાયો છે। ટોલ નાકા કર્મીએ ફરિયાદ ન કરતા પોલીસ જ ખુદ ફરિયાદી બની છે અને 5 લોકો સામે ફરિયાદ નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે। મનરાજસિંહ ઝાલા, હરવિજયસિંહ ઝાલા, જ્યારે મહેન્દ્રસિંહ ઝાલા પણ આરોપી બન્યા છે અને આરોપીઓ સામે કલમ 384, 406, 420 મુજબ ગુનો નોંધાયો છે। બંધ સિરામિક ફેક્ટરી ભાડે રાખી ટોલનાકું ચલાવતા હતા। મોરબી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે રોડ ઉપરના ટોલનાકાની બાજુમાં ગેરકાયદે ટોલનાકું ધમધમતું હોવાની ફરિયાદ મળતા તંત્ર દોડતું થયું છે। તપાસમાં બોગસ ટોલનાકા મામલે મોટો ખુલાસો થયો છે, જેમાં સમગ્ર કૌભાંડમાં પાટીદાર સમાજના આગેવાનના દીકરાની સંડોવણી સામે આવી છે। સિરામિક કંપની સિદ્ધેશ્વર ઉમિયા ધામ સંસ્થાના પ્રમુખ જયરામ પટેલના પુત્રની હોવાનો ખુલાસો થયો છે। આ સમગ્ર મામલે વઘાસિયા ટોલનાકા કર્મીએ ફરિયાદ ન કરતા પોલીસ ફરિયાદી બની છે અને આ મામલે સિટી પોલીસે જયરામ પટેલના પુત્ર અમરસિંહ પટેલ સહિત 5 લોકો સામે ફરિયાદ નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે। પોલીસને આ બાબતના ઇલીગલ તરીકે ત્યાંથી ટોલ ઉઘરાવવામાં આવે છે અથવા લોકો પાસેથી પૈસાની ઉઘરાણી કરવામાં આવે છે એવી માહિતી નહીં હતી। આ એક આલ્ટરનેટ રસ્તો ત્યાંથી બનવામાં આવેલા છે એ બાબતની જાણ કરવામાં આવેલી હતી અને જે તે વખતે જે પ્રમાણે સાહેબે વાત કરી કે એ
हाईवे अथॉरिटी संकलन में रही आ रस्ता बंद करने जो सपोर्ट जोता हाँ आपने सामे थी कार्यवाही करी है। वाँकानेर सीटी पुलिस स्टेशन में आ बाबते एक पुलिस फरियाद टोटल 5 लोगों अगेन्स्ट में नामजोग अने एना साथे जे लोको आ प्रकार की प्रवृत्ति साथे संकळायेला हता एवा अजाण्या माणसो विरुद्ध फरियाद नोंधवामां आवेली छे अने आ बाबतनी जे तपास छे ए अत्यारे हाल चाली रही चालूमां छे। इलीगल प्रवृत्ति चालती थी एवी कोई रजूआत नहोती। अमारे त्यांथी आ रीते ट्रक वाहनो अमुक बीजा रस्तानो उपयोग करे छे ये टाइपनी ज्यारे ज्यारे अमने रजूआत करवामां आवी एनी एना आधारे ज अमे लोको एमने बोलावीने अमारी टीम एमनी साथे मोकलता हता। पण ए लोको एक वखत टोल टेक्स पर रोकाई जता हता देन दे आर टेक के तमे आ विस्तारमां तपास करो। स्थानिक लेवले अमे लोको ए लोको द्वारा पोलिस प्रोटेक्शन मांगवामां आवशे। वी आर रेडी टू गीव पोलिस प्रोटेक्शन। अत्यारे पण अमारी टीम त्यां रात्रे पेट्रोलिंग करशे अने जे पोलिस फरियाद दाखल थई छे एमां अमे आपने कीधुं एम जे कई बीजा नाम भी सामे आवशे एनी सामे भी स्ट्रॉंग कार्यवाही करवामां आवशे। મોરબીમાં બોગસ ટોલ નાકુ પકડવામાં આવ્યું છે, જે વાંકાનેરનું વગાસિયા ટોલ નાકુ છે ત્યાં નકલી જે કહી શકાય કે ટોલ નાકુ પકડવામાં આવ્યું છે, ત્યારે લીગલી કાયદેસરનું ટોલ નાકુ જે છે ત્યાંથી આપણે જે તમને દ્રશ્યો બતાવવા જઈશ કઈ પ્રકારનું કાયદેસરનું ટોલ નાકુ છે। 16/6/2023 રોજ ટોલ નાકાના સંચાલક દ્વારા પણ ફરિયાદ કરવામાં આવી હતી, જો કે આ મામલે હાલ સુધી કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી, બાદમાં આજે આ મામલે અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ વાંકાનેર શહેર પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી। ત્યારે બાજુમાંથી જે વગાસિયા ગામના નિવૃત્ત આર્મીમેન જેની ચર્ચામાં આવે છે, રવિ નામના ઈસમ છે, તેના દ્વારા ટોલનાકુ હાલ ચાલુ કરવામાં આવી રહ્યું હતું અને આશરે 1.5 વર્ષથી ટોલનાકુ શરૂ હતું, ત્યારે આ ટોલનાકુ કેમ કોઈ તંત્રના ધ્યાનમાં ન આવ્યું પણ મોટો પ્રશ્ન છે। હાલ જિલ્લા કલેક્ટર દ્વારા તપાસ આપી પ્રાંત અધિકારી જે છે તેને તપાસ આપવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। અતુલ જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, મોરબી। મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણામાં કુટુંબ નિયોજન ઓપરેશનમાં પોલમ પોલ જોવા મળી। લાખવાડી ભાગોળ અર્બન હેલ્થ સેન્ટરમાં કૌભાંડની આશંકા છે। નાગરપુર અર્બન હેલ્થ સેન્ટરની કામગીરી પર પણ આશંકા છે। 300 જેટલા કુટુંબ નિયોજનના ઓપરેશન શંકાના દાયરામાં દાયરામાં છે, જ્યારે એ ઓપરેશન અંગે દર્દીની વિગતો વગર આંકડા આપી દેવાયા હતા। ઘટનાના પગલે આરોગ્ય વિભાગની કાર્યવાહી શરૂ છે। 10 જેટલી ફિમેલ હેલ્થ વર્કર બહેનોના કારણદર્શક નોટિસ, જ્યારે કુટુંબ નિયોજન ઓપરેશનના આંકડા મામલે ખુલાસો માંગ્યો છે। 300 ઓપરેશન પર દર્દીના નામનો ઉલ્લેખ ન થતા નોટિસ મોકલવામાં આવી, માત્ર ટાર્ગેટ પૂરો કરવા આંકડા અપાયા હોવાની આશંકા છે। અમે નવેમ્બર મહિનામાં અમારા જે અર્બન હેલ્થ સેન્ટર ખરા એમાં જે ફિમેલ હેલ્થ વર્કર કામ કરે છે ફિલ્ડ કક્ષાએ એમનું રિવ્યૂ કર્યો, ત્યારે કુટુંબ કલ્યાણના ઓપરેશનો જે કરવાના થાય એ ઓપરેશનના આંકડા એમણે જે આપ્યા હતા એમાં નામોની અમે વિગત માગી, ત્યારે એ લોકો નામો આપી શક્યા નથી, એટલે અમે એમને કારણદર્શક નોટિસ આપી છે। કારણ કે અમને એવું જણાવ્યું પ્રાથમિક રીતે કે આ ફક્ત આંકડાઓ છે પણ નામો નથી, એટલે એમનો ખુલાસો અમે માગ્યો છે। જો એ લોકો વિગત નથી પૂરી પાડી શકતા ખુલાસા બાદ પણ, તો પછી એમની સામે આગળની કાર્યવાહી માટે અમે લખીશું। તો હવે વાત કરીશું શ્વાનના આતંકની। રાજકોટની 5 વર્ષની બાળકી બની છે રખડતા શ્વાનોનો શિકાર। શહેરના ચંગલેશ્વર વિસ્તારમાં રખડતા શ્વાનોએ બાળકી પર હુમલો કર્યો। 5-7 શ્વાનો એકઠા થઈ હુમલો કરતા બાળકીનું મોત નીપજ્યું છે। ઘટના સ્થળે બાળકીનું મોત થતા લોકોના ટોળે ટોળા એકઠા થયા। આ સમગ્ર મામલે પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી। વોકરામાં જે કચરો થ્રો કરવામાં આવે છે પબ્લિક દ્વારા, એના કારણે કૂતરા ભેગા થાય છે અને કૂતરાએ આજે એક બાળકીનો જીવ લીધો છે। આ એરિયામાં નીલકમલ પાર્ક જંગલેશ્વરની પાસે ઓપન વોકડો છે, એમાં તંત્રને મેં આજે 2022 રજૂઆત કરેલ છે કે ઓપન વોકડો હતો એને પેક કરવા માટેની રજૂઆત કરેલી છે વેસ્ટ ઝોનમાં અને મ્યુનિસિપલ કમિશનર સુધી આની મેં મેલમાં કમ્પ્લેન કરેલી છે। ત્યારબાદ એ લોકોએ એક્શન લઈને બેરિકેડ કરીને પતરા મારી દીધા છે। આજે જે ઘટના બેડી, આ 4 વર્ષની બેબીને 10-15 કૂતરાએ ફાળી ખાધી છે ને બેબીનું મૃત્યુ થઈ ગયું છે। ખાલી કૂતરા નહીં, ભૂંદડાનો એવો ત્રાસ છે, ભૂંદડા ઓછામાં ઓછા 100-150 ભૂંદડા છે। ખાલી તમે વાનો પુલ પાઈનો સીન લેજો, કચરો જેમ આવે એમ કચરો નાખી દે, અને કોઈ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી। અમે રજૂઆત આની પહેલા કરેલી છે ઘણી વાર। 5-7 શ્વાનો દ્વારા બાળકી પર જે હુમલો કરવામાં આવ્યો જે દરમિયાન બાળકીનું મોત નીપજ્યું છે, શ્વાનના હુમલામાં બાળકી મોતને ભેટી છે।
तो हाल समाचारों में आ समय थयो छे विरामनो, परंतु ते पहला नजर करिए टॉप थ्री हेडलाइंस पर। तमिलनाडु में मिचोंग वावाझोड़ा कहर, 100 किलोमीटर की झड़पे फूंकाता पवन साथ आकाशीय आफत गुजरात पर असर। आगामी 24 कलाक गुजरात माटे भारे, हवामान विभागे करी मोटी आगाही, तापी नर्मदा सूरत भरूच में पड़ी शके छे मावठू। मोरबी में बोगस टूल नाका में मोटो घटस्फोट, दिग्गज पाटीदार अग्रणी दीकरानी संडोवणी, 5 सामे नोंधाई फरियाद। दर्शकों माटे બંગાળની ખાડીમાં ઉઠેલું માઇચોંગ વાવાઝોડું વધુ તીવ્ર બન્યું છે, જેની અસરે ગુજરાતના અનેક વિસ્તારોમાં આકાશમાંથી આફત વરસી રહી છે। ખેડૂતો પર આફત બનીને માવઠું ત્રાટક્યું, કમોસમી આફત ખેડૂતોની પાછળ જાણે આદુ ખાઈને પડી છે। હજુ આ ઘાત ઘટવાની નથી। વાવાઝોડાની અસરે ગુજરાતના અનેક જિલ્લામાં માવઠું મુસીબત બનીને ત્રાટકવાનું શરૂ થયું। આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ આવી પડશે। હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં હજુ 2 દિવસ કમોસમી વરસાદ પડશે। દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વિલન બનશે। ભર શિયાળે 5 જિલ્લામાં સામાન્ય વરસાદ પડશે। દાહોદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા, સુરત, નવસારી, તાપી, ગોધરા, વડોદરા, આણંદમાં વરસાદ પડશે। મિચોંગ વાવાઝોડાને કારણે પવનની દિશા બદલાઈ શકે, રાજ્યમાં 2-3 દિવસ ભારે પવન ફૂંકાઈ શકે છે। 15-20 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન। દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપી છે। નકલીની બોલબાલા વચ્ચે હવે તો નકલીના સોદાગરોએ હદ પાર કરી નાખી। પહેલા દાહોદમાં નકલી સરકારી કચેરી પકડાઈ, હવે તો વાંકાનેરમાં નકલી ટોલ નાકું જ પકડાયું। બીજા બાજુએ લાખો વાહન ચાલકો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવ્યા। આ ગોરખધંધો 1.5 વર્ષથી ચાલતો હતો, છતાં તંત્રને ભણક પણ ન લાગી। આ દ્રશ્યો જોઈને કોઈને પણ ખબર ન પડે કે આ અસલી ટોલ નાકું છે કે નકલી। લોકો પણ અસલી ટોલ નાકાના જ વહેમમાં અહીંથી જ્યારે જ્યારે નીકળે તો કાયદેસર ટોલ પણ ભરી દેતા, પરંતુ મોરબીના વાંકાનેરના વઘાસિયા ગામ નજીક ઊભું કરેલું ટોલ નાકું જ નકલી હોવાનો પર્દાફાશ થતાં તંત્ર અને લોકો પણ ચોંકી ગયા। આ બીજા બાજુ આજકાલના નહીં પરંતુ છેલ્લા 1.5 વર્ષથી ખાનગી ટોલ નાકું નાખી સરકારની આંખમાં ધૂળ નાખતા, 1.5 વર્ષ કરોડોની ઉઘરાણી કરી। બામણબોર, કચ્છ નેશનલ હાઈવે પરના વાંકાનેર નજીક વઘાસિયા ટોલ પ્લાઝા પાસે ટોલ નાકું બાયપાસ કરીને ખાનગી માલિકીની જમીનમાંથી રસ્તો બનાવી કેટલાક બાહુબલીઓ છેલ્લા 1.5 વર્ષથી પોતાનું ટોલ નાકું ઊભું કર્યું હતું। આ બીજા બાજુ ફોર વ્હીલ વાહન ચાલકો પાસેથી ₹50, મેટાડોર આઈસર ચાલક પાસેથી 100 અને ટ્રક ચાલક પાસેથી 200 રૂપિયા દાદાગીરીથી ઉઘરાવતા। સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે બંધ સિરામિક ફેક્ટરી ભાડે રાખી ચલાવતા હતા ટોલ નાકું। રવિ નામના નિવૃત્ત આર્મીમેન આ નકલી ટોલ નાકું ચલાવી કરોડોની કમાણી કરતા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે। બાહુબલી લોકો આ નકલી ટોલ નાકું ચલાવતા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે। આ અંગેની તંત્રને જાણ થતાં તંત્રની પણ આંખો ચાર થઈ ગઈ। અધિકારીઓએ યુનિટના માલિકોને નોટિસ ફટકારી, આ બાબતે થોડા દિવસ પહેલા પણ ફેક્ટરીના સંચાલકોને નોટિસ પાઠવી હતી અને ગેરકાયદે કૃત્ય બંધ કરવા આદેશ કર્યો। આમ છતાં પોતાને આર્મીમેન ગણાવતો રવિ નામનો શખ્સ અને તેની ટોળકી દાદાગીરીથી રૂપિયા ઉઘરાવતા, પરંતુ અહીં સવાલ એ છે કે 1.5 વર્ષથી નકલી ટોલ નાકાનો ગોરખ ધંધો હતો, છતાં તંત્રને પણ જાણ કેમ ન થઈ? મોરબીના વાંકાનેરમાં નકલી ટોલ નાકા મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે। નકલી ટોલ નાકા મુદ્દે નવા નવા ઘટસ્ફોટ થઈ રહ્યા છે। અહેવાલ બાદ નકલી ટોલ નાકા મુદ્દે કલેક્ટર GT પંડ્યાએ તપાસના આદેશ આપ્યા, ત્યારે News 18ના કેમેરામાં કેદ ગોરખ ધંધાના દ્રશ્યો જુઓ। વઘાસિયા ગામ નજીક ફેક્ટરી ભાડે રાખી ગોરખ ધંધો ચાલતો, નકલી ટોલ નાકું ઊભું કરી કરોડોની ઉઘરાણી કરતા, દિવસના લાખો રૂપિયા કમાઈ લેતા। ટ્રક ચાલકોએ કહ્યું કે આ ટોલ નાકા પર અમારા 200 રૂપિયા બચે છે, રોડ પર ટોલ નાકું છે ત્યાં 400 રૂપિયા આપવા પડે છે અને અહીંયા 200 રૂપિયા અહીંયા કોઈ રસીદ આપ્યા વગર 200 રૂપિયા ઉઘરાવે છે। પછી News 18ના સંવાદદાતાએ અન્ય વાહન ચાલકો સાથે વાતચીત કરતા બધા લોકોએ એક વેલકમ બેક। તો હવે વાત કરીશું સસ્તા નશા સામે તપાસની।
સિરપકાંડમાં ફેંકેલી સિરપ પી અને આપઘાતનો પ્રયાસ. ખેડાના બિલોદરાના યુવકની તબિયત લથડી. પરિવારજનોએ યુવકની નડિયાદને હોસ્પિટલ ખસેડ્યો છે. ઘરકંકાસથી કંટાળી યુવક બિલોદરા ગામની શેઢી નદી કિનારે ગયો હતો, જ્યાં નદીપટમાંથી સિરપની બોટલ મળી આવી હતી અને તેને ઘરે લાવી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. સિરપ પીવાથી તબિયત લથડી હોવાનો પરિવારે દાવો કર્યો છે. યુવકને છાતીમાં દુખાવો, માથામાં દુખાવો, આંખમાં બળતરા જેવા લક્ષણો દેખાયા હતા. સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી સ્ટાફે તાત્કાલિક સારવાર આપી. જોકે બિલોદરાના હેમંત ચૌહાણ નામના યુવકની તબિયત લથડી હતી. ખેડાના નડિયાદમાં થયેલા સિરપકાંડમાં 6 લોકોએ જીવ ગુમાવ્યા છે. તેવામાં સમગ્ર સિરપકાંડના માસ્ટર માઇન્ડ નીતિન કોઠવાણી અને ભાવેશ દેવકાણીનો ખેડા પોલીસે કબજો મેળવ્યો છે. અગાઉ 3 આરોપીઓના 10 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. વડોદરા પોલીસે નીતિન કોઠવાણી અને ભાવેશને ઝડપી ખેડા પોલીસને સોંપ્યો છે. આરોપી નીતિન કોઠવાણીએ બીએસસીનો અભ્યાસ કર્યો છે. કેમિકલ પ્રોસેસમાં તે નિષ્ણાંત છે. જોકે 2021માં તેણે નકલી સેનિટાઇઝરનું કારખાનું નાખ્યું હતું. 2022માં સાકરદા પાસેથી તે મિથેનોલમાં ઇથેનોલ બનાવવાના કૌભાંડમાં પણ ઝડપાયો હતો. અને આ દરમિયાન વડોદરા જેલમાં કેદ અને અન્ય આરોપી સાથે નશીલી સિરપ બનાવવા અંગેનો તેને વિચાર આવ્યો હતો. સુરતીઓ રોડ પર વાહન પાર્ક કરતા પહેલા ચેતી જજો, નહીં તો કારના કાચનો વીમો લઈ લેજો. કેમ કે રાજકોટ બાદ સુરતમાં કારના કાચ તોડી વિકૃત આનંદ મેળવતી ગેંગ સક્રિય થઈ છે. સુરતના ગોડાધરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. પટેલનગર નજીક અસામાજિક તત્વો હથિયાર સાથે નજરે પડ્યા. તોડફોડ કરતા હથિયારધારી શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ગોડાધરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં લગ્ન સિઝનમાં તસ્કરો સક્રિય થયા. અજવા રોડ પર પ્રસંગમાં દાગીના ચોરાયા છે. લગ્ન મંડપમાંથી દાગીના ભરેલી બેગ લઈ અને ફરાર થયા. મહેમાન હોવાનો ઢોંગ કરી ગઠિયો બેગ ઉઠાવી ગયો. દુલ્હનના રૂમમાંથી 2.5 લાખના દાગીનાની તસ્કરી કરી. પાટી પ્લોટના સીસીટીવીમાં તસ્કર કેદ થયો છે. પાટી પ્લોટના સીસીટીવીમાં દ્રશ્યો કેદ થયા છે, જેમાં ગઠિયો બેગ લઈ અને જઈ રહ્યો છે. લગ્ન સિઝનમાં તસ્કરો સક્રિય થયા છે અને આ રીતે ચોરીને અંજામ આપી રહ્યા છે. આજવા રોડ પર પ્રસંગમાંથી દાગીના ચોરાયા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. લગ્ન મંડપમાંથી દાગીના ભરેલી બેગ લઈ અને ગઠિયો ફરાર થાય છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા સતત નવા નવા સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવાના કાર્યો કરાઈ રહ્યા છે. રાજ્યમાં 7 ડિસેમ્બરે સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2023નું આયોજન કરાયું છે. આ કાર્યક્રમ વડે પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરવા ઇચ્છતા યુવાનોને યોગ્ય માર્ગદર્શન અને સમર્થન મળી રહેશે. કોન્ક્લેવમાં યુનિકોર્ન સ્ટાર્ટઅપ્સ, વેન્ચર કેપિટલિસ્ટ તથા રાજ્યના અગ્રણી ઉદ્યોગપતિઓને ખાસ આમંત્રણ અપાયું છે. નવા સ્ટાર્ટઅપ માટે 98 કરોડના ખર્ચે કેસીજી કેમ્પસમાં નવી ઇમારતનું નિર્માણ થઈ રહ્યું છે, જ્યાં અનેક સાહસિકો પોતાના સ્ટાર્ટઅપ શરૂ કરી શકશે. પ્રી વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ સમિટ આપણે 2023 યોજવા જઈ રહ્યા છે, જે 4 મુખ્ય ભાગોમાં વહેંચાઈ રહી છે. ન્યૂ ઇન્ડિયા હેકોથોન, આઈ હબ બિલ્ડિંગ છે એનું લોકાર્પણ, રાઉન્ડ ટેબલ બેઠક અને વાઇબ્રન્ટ ગુજરાત સ્ટાર્ટઅપ કોન્ક્લેવ, સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન હબનું લગભગ 1.5 લાખ ચોરસ ફીટના મકાનનું, કે જ્યાં આગળ 500 જેટલા ઇન્ક્યુબેટર્સને આપણે ફેસિલિટી પ્રોવાઈડ કરીશું ને એક સાથે 500 જેટલા સ્ટાર્ટઅપ ત્યાં બેસીને કામ કરી શકશે. માઇન્ડ ટુ માર્કેટની સફરમાં રાજ્ય સરકાર તમારું સાથીદાર બને. પ્રી વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ. 22 દિવસની લેજેન્ડ લીગ T20 ક્રિકેટ મેચ અંતિમ ચરણમાં છે. આગામી મેચ માટે ક્રિકેટરો ટીમ સુરત એરપોર્ટ પહોંચી હતી. 5, 7 અને 9 ડિસેમ્બરે સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં
એલએલસી T20 મેચ રમાશે. અમદાવાદના એકા ક્લબમાં પ્રો કબડ્ડી લીગ યોજાઈ રહી છે. જયપુર પિંક પેન્થર્સને પ્રોત્સાહિત કરવા બોલીવુડ સ્ટાર અભિષેક બચ્ચન એકા ક્લબ પહોંચ્યા હતા. રાજ્યના ગૃહમંત્રી હર્ષસંઘવીએ પણ કબડ્ડી લીગમાં હાજરી આપી હતી. પુનેરી પલ્ટને જયપુર પિંક પેન્થર્સને 37-33 હરાવી હતી. અર્જુન દેશવાલ અને અસલમ ઇમાનદાર આ મેચના મુખ્ય સ્ટાર રહ્યા હતા. સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.